હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે સ્ટાર એજ્યુકેશનની ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક ચાડવર, તો આ પ્રકારના ઓફિશિયલ લોગો વાળી તમને એપ્લિકેશન પણ મળી જશે. અત્યારે જે કોર્સ અવેલેબલ છે એની માહિતી તમારી સામે છે. એપ્લિકેશનમાંથી તમે આ તમામ કોર્સ છે પરચેસ કરવા હોય તો કરી શકો છો, જેમાંથી ગુજરાતી વ્યાકરણ અને કમ્પ્યુટરનો અત્યારે વિષયો છે રનિંગ છે. આ ઉપરાંત ઓલ સબ્જેક્ટનો તમે જો કોર્સ પરચેસ કરતા હોય બરાબર, તો એમાં 6 મહિનાની વેલિડિટી મળશે અને આવનારા 6 મહિનાની અંદર તમામ વિષયોનો અભ્યાસક્રમ છે પૂરો કરવામાં આવશે. એટલે જો હાલમાં તમારી પરીક્ષા નજીક હોય તો તમને આ કોર્સ છે એટલો બધો ઉપયોગી નહીં બને. તો 699 રૂપિયામાં આપણે બધા વિષયો આપીએ છીએ, પણ એ આવનારા 6 મહિનાની અંદર આપણે કમ્પ્લીટ કરાવશું. તો જેમને અત્યારે ઈચ્છા છે એ લઈ શકે છે બરાબર. કોર્સ રનિંગ છે તો એ માહિતી તમને આપી દઉં છું બરાબર. બાકી ભારતનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે, એક વિષય આપણે કમ્પ્લીટ કરાવી દીધો છે. 47 વિડિયો લેક્ચરની અંદર ભારતનું બંધારણ કમ્પ્લીટ કરાવેલું છે. કરંટ અફેર અપ ટુ ડેટ છે. છેલ્લે માર્ચ 2022ની મેગેઝિન હમણાં ગઈકાલે સાંજે જ પબ્લિશ કરેલી છે, જેમાં 31 માર્ચ સુધીના કરંટ અફેર આપણે કવર કરેલા છે બરાબર. બાકી ડેઈલી કરંટ અફેરની પીડીએફ તો તમને આવતી જ જાય છે એપ્લિકેશનની અંદર, તો એ પણ તમે જોઈ શકો છો બરાબર. સાથે સાથે ટેસ્ટ પણ આપવાનો ઓપ્શન આપીએ છીએ, તો ટેસ્ટ પણ તમે આપી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 4 એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં ફાસ્ટર નામના ડિજિટલ પ્લેટફોર્મ છે બરાબર, એનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ફાસ્ટર નામનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે બરાબર, એનું ઉદ્ઘાટન કરેલું છે એનબી રમન્નાએ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ફાસ્ટર નામનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એનું ઉદ્ઘાટન છે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે એનવી રમન્ના, એમના દ્વારા કરવામાં આવેલું છે બરાબર. અને ફાસ્ટરનું પૂરું નામ તમને પૂછી શકે, તો ફાસ્ટરનું પૂરું નામ થાય ફાસ્ટ એન્ડ સિક્યોર ટ્રાન્સમિશન ઓફ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ બરાબર. અને ફાસ્ટર માટે છે બરાબર એનઆઈસી સાથે ભાગીદારી કરવામાં આવેલી છે, તો એ પણ તમે યાદ રાખી શકો છો બરાબર. એના પછીનો ક્વેશ્ચન. તાજેતરમાં એપ્રિલથી લઈને જૂન 2022 માટે સ્મોલ સેવિંગ સ્કીમ, જેનું નામ છે કિસાન વિકાસ પત્ર, આ માટે વ્યાજદર છે કેટલો રાખવામાં આવેલો છે? તો આ સ્મોલ સેવિંગ સ્કીમ છે અને આ યોજના માટે વ્યાજદર જે રાખવામાં આવેલો છે એ છે 6.9%. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે સ્મોલ સેવિંગ સ્કીમ માટે એપ્રિલથી જૂન 2022 ક્વાર્ટર 1 માટેના જે વ્યાજદરો છે ડિક્લેર કરી દેવામાં આવેલા છે, અને સતત છે અત્યારે 8મી વખત એવું થયેલું છે કે વ્યાજદરો છે એ યથાવત રાખેલા છે બરાબર. તો સતત 8મા વર્ષે છે આ વ્યાજ દરો છે બરાબર એ યથાવત રાખવામાં આવેલો છે. ક્વાર્ટર 1 માટેના વ્યાજ દરો છે હાલમાં જાહેર કરી દેવાયા છે, અને એમાં સૌથી વધુ જે વ્યાજદર અત્યારે જે સ્મોલ સેવિંગ સ્કીમની અંદર આપવામાં આવેલો છે એ કઈ છે? સુકન્યા સમૃદ્ધિ યોજના. એ કેટલો છે? 7.6%. તો એવી કઈ યોજના છે જેનો વ્યાજદર સૌથી વધારે છે એવું પ્રશ્ન પૂછે તો સુકન્યા સમૃદ્ધિ યોજના, જેનો કેટલો છે? 7.6% બરાબર. તો અહીંયા જેટલી પણ સ્મોલ સેવિંગ સ્કીમ છે બરાબર, એના વ્યાજદરો તમારી સામે આપેલા છે બરાબર. કેમાં વાર્ષિક વ્યાજદર આવે છે અને કેમાં ત્રિમાસિક હોય છે, એ બધું તમારી સામે છે. હવે આમાંથી આપણા માટે શું અગત્યનું, જો આટલી વસ્તુ તો તમારે યાદ રાખવાની જરૂર નથી બરાબર. જેમને યાદ રાખવું એ યાદ રાખે જાણકારી માટે, પણ એટલી વસ્તુમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના ઓછી છે બરાબર. તમારે યાદ ક્યાંથી રાખવાનું? એક તો સેવિંગ ડિપોઝિટ માટેની જે સ્કીમ છે બરાબર, એના માટે વ્યાજદર કેટલો? 4% બરાબર. આ સૌથી મિનિમમ છે બરાબર, એક આ યાદ રાખવાનું. એના પછી વરિષ્ઠ નાગરિક બચત ખાતા યોજના. તો વરિષ્ઠ નાગરિક બચત યોજના છે તો એનો જે વ્યાજદર છે 7.4% છે, અને એમાં ત્રિમાસિક રીતે ચૂકવવામાં આવે છે. એના પછી આવે છે માસિક આવક ખાતું બરાબર, જેને સેલરી એકાઉન્ટ પણ કહીએ આપણે. તો એના માટે જે વ્યાજદર છે 6.6% રાખવામાં આવેલો છે બરાબર. ત્યાર પછી રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ કહેવાય છે આને અંગ્રેજીમાં. તો નેશનલ સેવિંગ સર્ટિફિકેટ માટે જે વ્યાજદર છે એ 6.8% છે બરાબર. આ એન્યુઅલી વાર્ષિક રીતે આપવામાં આવે છે
ત્યાર પછી પબ્લિક પ્રોવિડન્ટ ફંડ જેને આપણે પીપીએફ તરીકે ઓળખીએ છીએ એના માટે વ્યાજ દર 7.1% છે. કિસાન વિકાસ પત્ર માટે જે વ્યાજ દર છે બરાબર એ 6.9% છે. અને સુકન્યા સમૃદ્ધિ યોજનાનો સૌથી વધારે છે 7.6%. તો આટલી આપણે માહિતી છે યાદ રાખવાની છે, બાકી ઉપરનું કશું જ યાદ રાખવાની જરૂર નથી. બરાબર, એમાંથી ખાલી આ એક જ યાદ રાખીશું આપણે. ચાલો, એના પછી તાજેતરમાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ 2021 એના ઓફિશિયલ મેસ્કોટ અને એન્થમ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ એના ઓફિશિયલ મેસ્કોટ અને એન્થમનું ઉદ્ઘાટન થઈ ગયું છે. અને અહીં તમને ઓપ્શન આપી દઉં, બરાબર. એક તો છે અનુરાગ ઠાકુર, બરાબર. બીજું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, રાજનાથ સિંહ કે પછી વેંકૈયા નાયડુ. તો આપણો આન્સર થશે અનુરાગ ઠાકુર. તો હાલમાં જ છે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ એના ઓફિશિયલ મેસ્કોટ અને એન્થમનું ઉદ્ઘાટન કરેલું છે અનુરાગ ઠાકુરે, બરાબર. તો અનુરાગ ઠાકુરે અને બીજા કોણે? થાવરચંદ ગેહલોતે. બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું છે. થાવરચંદ ગેહલોત કોણ છે? કર્ણાટકના રાજ્યપાલ છે. તો બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું છે. અને બાકી અનુરાગ ઠાકુર છે, બરાબર, આપણા રમતગમત અને યુવા બાબતોના મંત્રી પણ છે. તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. તો બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું. કોનું? મેસ્કોટ, ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સના મેસ્કોટ અને એન્થમ બંનેનું ઉદ્ઘાટન અનુરાગ ઠાકુર અને થાવરચંદ ગેહલોત બંને દ્વારા મળીને કરવામાં આવ્યું. અનુરાગ ઠાકુર કોણ છે? રમતગમત મંત્રી છે. બીજું, એક તો આ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે એનું આયોજન ક્યાં થવાનું છે એવું પૂછે. તો કર્ણાટકના બેંગ્લોર ખાતે આવેલું જે સ્ટેડિયમ છે શ્રી કાંતિરવા સ્ટેડિયમ, ત્યાં આનું આયોજન થવાનું છે. જે મેસ્કોટ છે એનું નામ છે જેર્સી. અને જેર્સી શું છે? એક પ્રકારનો હાથી છે. અહીં તમે જોવો છો, એક પ્રકારનો હાથી છે, બરાબર. અને જે એન્થમ છે, બરાબર, એ તૈયાર કરેલું છે એક કનાડિયન રેપરે, જેનું નામ છે ચંદન શેટ્ટી. તો કન્નડ ભાષાના પ્રસિદ્ધ રેપર છે ચંદન શેટ્ટી, એમણે આનું એન્થમ તૈયાર કરેલું છે ગેમ્સ માટેનું. ચાલો, એના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન, કયા રાજ્યએ શાકભાજીના ઉત્પાદનની અંદર છે પ્રથમ સ્થાન હાસિલ કર્યું છે? તો શાકભાજીના સૌથી વધુ ઉત્પાદનમાં ભારતનું કયું રાજ્ય છે કે જે પહેલા ક્રમે રહેલું છે? તો આમાં આન્સર આવશે ઉત્તર પ્રદેશ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. ઉત્તર પ્રદેશ રાજ્ય છે શાકભાજીના ઉત્પાદનમાં પહેલા ક્રમે રહેલું છે સમગ્ર ભારતની અંદર. આ સમગ્ર ભારતની વાત થાય છે, શાકભાજીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પૂછે તો કયું આવશે? ઉત્તર પ્રદેશ. અત્યાર સુધી પશ્ચિમ બંગાળ છે સૌથી વધુ ઉત્પાદન કરતું હતું, પણ ઉત્તર પ્રદેશે પશ્ચિમ બંગાળને પાછળ પાડી દીધું. પશ્ચિમ બંગાળ હવે બીજા ક્રમે આવી ગયું અને મધ્યપ્રદેશ છે ત્રીજા ક્રમે છે, બિહાર ચોથા ક્રમે છે. બાકી ફ્રૂટનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય એવું પૂછે તો આંધ્રપ્રદેશ. ફ્રૂટનું સૌથી વધુ ઉત્પાદન પૂછે તમને તો એમાં જવાબ આવશે આંધ્રપ્રદેશ. તો આપણે ખાસ યાદ રાખીશું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. તાજેતરમાં એલ ડોરાડો વેધર એમના દ્વારા વિશ્વના સૌથી ગરમ શહેરો માટેની રેન્કિંગ તૈયાર કરવામાં આવેલી. એમાં આ રેન્કિંગ પ્રમાણે છે સૌથી ગરમ શહેર કયું બન્યું છે, અથવા તો સૌથી વધારે ગરમી કયા શહેરની અંદર પડે છે? તો એમાં આન્સર આવશે કાયેસ. આ માલીનું શહેર છે. માલી એક દેશ છે અને માલીનું આ એક શહેર છે જ્યાં સૌથી વધારે ગરમી નોંધાય છે. આ એલ ડોરાડો વેધર નામની એક સંસ્થા છે, એમણે આની રેન્કિંગ તૈયાર કરી છે અને વિશ્વના સૌથી ગરમ શહેરો માટે એમણે રેન્કિંગ આપી છે. માલીનું કાયેસ છે એ વિશ્વનું સૌથી વધુ ગરમ શહેર બન્યું, 44.4 ડિગ્રી તાપમાન નોંધાયેલું. અને બીજા ક્રમ ઉપર પણ માલીનું એક શહેર છે જેનું નામ છે સેગો, એ બીજા ક્રમ ઉપર છે આ રેન્કિંગમાં. ભારતનું કોઈ શહેર આમાં છે તો કે હા છે, એક ચંદ્રાપુર નામનું એક શહેર છે જે મહારાષ્ટ્રની અંદર આવેલું છે. એ આ રેન્કિંગ પ્રમાણે ત્રીજું સૌથી ગરમ શહેર છે. ત્યાં તાપમાન કેટલું નોંધાયેલું? 43.2 ડિગ્રી, બરાબર. 43.2 ડિગ્રી તાપમાન નોંધાયેલું, બરાબર. ખાસ યાદ રાખશું. આ રેન્કિંગ પ્રમાણે વાત કરી છે, ડોરાડો વેધરની રેન્કિંગ છે, તો એ પ્રમાણે આપણે વાત કરીએ છીએ. એના પછીનો ક્વેશ્ચન છે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આજે 4 એપ્રિલ છે. દર વર્ષે 4 એપ્રિલે આ દિવસ ઉજવાય છે. તો ઓપ્શન એ આપણો આન્સર
થશે. 4 એપ્રિલે આ આંતરરાષ્ટ્રીય ખજાન જાગૃતતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. 4 એપ્રિલ 2022 ના રોજ ઇન્ટરનેશનલ ડે ફોર માઇન્ડ અવેરનેસ આની ઉજવણી કરવામાં આવેલી છે. બરાબર. અને આ દિવસની ઉજવણી કોણ કરે છે? સંયુક્ત રાષ્ટ્ર. અહીં તમે જોઈ શકો છો યુનાઇટેડ નેશન્સનો ઓફિશિયલ સ્ક્રીનશોટ પણ છે. શરૂઆત થઈ ત્યાંની 2006 માં. સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલ એવું પૂછે તો 2006 માં. 2022 માટેની થીમ આપણે યાદ રાખીશું, સેફ ગ્રાઉન્ડ, સેફ સ્ટેપ, સેફ હોમ. આ 2022 માટેની આની થીમ છે. તો થીમ પણ આપણે યાદ રાખીશું. ચાલો ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં કેન્દ્ર સરકારે 3% મોંઘવારી ભથ્થું જાહેર કરેલું. આમ કુલ મોંઘવારી વધીને કેટલી થઈ છે? તો 3% મોંઘવારી ભથ્થું હમણાં જ છે કેન્દ્ર સરકારે જાહેર કરેલું. કુલ મોંઘવારી હવે 31% થી વધીને થઈ ગઈ 34%. હાલમાં જ ફીફા વર્લ્ડ કપ કતાર 2022 એમાં 14મું જે વર્લ્ડ કપ બોલ છે એનું અનાવરણ કોને દ્વારા કરવામાં આવ્યું છે? એડિડાસે આનું કરેલું છે અનાવરણ, અથવા તો લોન્ચિંગ કોણે કરેલું એવું કે તો પણ એડિડાસ. ઓકે, અલ રિહલા નામના વ્યક્તિ દ્વારા છે આ જે બોલ હોય, બરાબર, વર્લ્ડ કપ બોલ, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. બોલ ફેંકીને આનું ઉદ્ઘાટન કરે એકચ્યુઅલી. ચાલો એના પછી છે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. એના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે, અથવા તો નવા ડીજી કોણ બન્યું છે? એવી રીતે પણ પૂછે ડાયરેક્ટલી ટૂંકમાં. તો જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની વાત થાય છે, બરાબર. તો જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા છે, બરાબર, એના નવા ડીજી બન્યા છે ડોક્ટર એસ રાજુ. ડોક્ટર એસ રાજુ છે આના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. હાલમાં જ નેશનલ એક્રેડિટેશન બોર્ડ ફોર હોસ્પિટલ એન્ડ હેલ્થકેર પ્રોવાઇડર, જેને ટૂંકમાં આપણે નાભ કહીએ છીએ, તો એના નવા ચેરમેન કોણ બન્યું છે? તો મહેશ વર્મા છે આના નવા ચેરમેન બન્યા છે. તો આન્સર આવશે મહેશ વર્મા. એના પછીનો ક્વેશ્ચન છે, આ પણ અગત્યનું છે. હાલમાં જ છે વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિક ક્રૂઝ શિપ એ કયા દેશમાં એણે પોતાની સૌપ્રથમ સફર પૂર્ણ કરી? કયા દેશની છે એવું પૂછે તો પણ જવાબ ચીન આવશે, અને કયા દેશમાં એણે પોતાની સફર પૂર્ણ કરી એવું પૂછે તો પણ જવાબ ચીન આવશે. બરાબર, ચીનની છે. અને જે બેટરી છે આની એ બહુ વિશાળ કદની છે. 7500 કિલોવોટ અવરની બેટરી છે, જે સૌથી મોટી બેટરી કહેવાય છે વિશાળ કદની. તો એ આ શિપની અંદર છે. હાલમાં જ પ્રતિષ્ઠિત આઈટીયુ, જેનું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયન, એની સ્ટેન્ડિંગ કમિટીના વાઇસ ચેરપર્સનના પદ માટે કયા ભારતીય વ્યક્તિને પસંદ કરવામાં આવેલા છે? તો આમાં જે ભારતીય વ્યક્તિની પસંદગી થઈ છે એમનું નામ છે અપરાજિતા શર્મા. અપરાજિતા શર્મા એ આઈટીયુના સ્ટેન્ડિંગ કમિટીના વાઇસ ચેરપર્સન તરીકે નિયુક્ત થયા છે. હાલમાં જ ગુજરાત રાજ્યની કુલ કેટલી નગરપાલિકાની અંદર છે 400 કરોડ રૂપિયાના ખર્ચે 2033 લોકેશન ઉપર 9000 જેટલા કેમેરા લગાવવામાં આવશે? કુલ કેટલી નગરપાલિકાની વાત કરી છે, એમાં બધી નગરપાલિકાના નામ યાદ રાખવાની જરૂર નથી, માત્ર 51 નગરપાલિકા આંકડો યાદ રાખવાનો છે તમારે, બરાબર. 400 કરોડના ખર્ચે 9000 કેમેરા લગાવવામાં આવેલા છે. તો 51 નગરપાલિકાની અંદર આ કાર્ય કરેલું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ છે પ્રત્યેક ખેડૂતને વાર્ષિક કેટલી સહાય મળે છે? તો કિસાન સન્માન નિધિ છે એના અંતર્ગત પ્રત્યેક ખેડૂતને 6000 રૂપિયાની વાર્ષિક સહાય મળે છે. તો આ પણ આપણે યાદ રાખીશું. વિડીયો આજનો સમાપ્ત થાય છે. 4 એપ્રિલનો મળશું આવતીકાલે 5મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.